હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ કુક વિથ નીલમમાં આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ ગુજરાતી મીઠાઈ સુખડી, જેને આપણે ગોળ પાપડીના નામથી પણ ઓળખીએ છીએ. તો ચાલો આજની આ રેસીપી બનાવવાની શરૂઆત કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લો અને નવી બીજી વાનગી જોવા બેલ આઇકોનને જરૂરથી ક્લિક કરો. સુખડી બનાવવા મેં અહીં ગોળને છીણી લીધો છે. આ રીતની મોટી છીણીથી ગોળ જલ્દી છીણાઈ જાય છે. જો મેં અહીં ચાકુનો ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો. સુખડી બનાવવા માટે મેં અહીં 2 વાટકી ઝીણો લોટ અને તેની સામે 1 વાટકી ઘી લીધું છે અને 1 વાટકી ગોળ લીધો છે. આ વાટકીનું માપ તમે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લો. આ પરફેક્ટ માપ છે. ગેસની ફ્લેમ ચાલુ કરી મેં પહેલાં અહીંયા ઘી એડ કર્યું છે. તેમાં 1 વાટકી લોટ એડ કરી લેવાનો. સહેજ મિક્સ કરીને પછી બીજી વાટકી લોટ એડ કરી લેવાનો અને સુખડી સ્લો ટુ મીડિયમની આંચ પર જ શેકવાની. જો લોટ સરખો શેકાશે તો જ તમારી સુખડી સારી થશે અને જો ફૂલ ગેસ રાખશો તો લોટ બળી જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે હવે લોટ ફૂલવા માંડ્યો છે અને આ ટાઈમે ચમચો એકદમ હલકો ફરવા લાગશે. બસ હવે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. હવે ગેસની ફ્લેમ બંધ કરીને ગોળ નાખી દેવાનો અને ગોળને સરસ મિક્સ કરી લેવાનો. જો તમે ગેસની ફ્લેમ બંધ નહીં કરો તો તમારી સુખડી કઠણ થઈ જશે. બસ આ રીતના એને બરાબર મિક્સ કરી લેવાનું. મેં અહીં થાળીમાં ઘી લગાવીને રાખેલું છે, તેમાં આપણું આ મિશ્રણ એડ કરી લઈશું. અને એક ફ્લેટ વાડકી લઈને આ રીતના આપણે ઉપરથી લીસું કરી લઈશું. આ રીતના બરાબર કરી લેવાનું અને એક તબેથાની મદદથી તેની ધારો પણ આપણે સરખી કરી લઈશું. તો દેખાય છે ને ફ્રેન્ડ્સ, એકદમ mahudi જેવી સરસ, જોતાં મોંમાં પાણી આવી જાય તેવી સુખડી. બસ હવે તરત આપણે કાપા કરી લઈશું. અને થોડીવાર 10-15 મિનિટ ઠરે પછી આ રીતના એમાંથી પીસ જુદો પાડી લઈશું. એકદમ પોચી બની છે. બસ હવે એને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. સુખડી એક એવી વાનગી છે કે જે મોટા નાના ને બધાને ભાવતી જ હોય છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.